હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે કેરીના ટુકડા કર્યા વગર જ ગોળ કેરીનું અથાણું બનાવશું। અમુક વાર કેવું થતું હોય છે કે આપણે કેરીના ટુકડા ખાઈ જતા હોય છે અને રસો પડ્યો રહેતો હોય છે, તો કોઈક વાર રસો જતો રહે છે અને કેરીના ટુકડા બચી જતા હોય છે। તો આજે આપણે કેરીનું છીણ કરી અને ગોળ કેરીનું અથાણું બનાવશું। તો એ માટે મેં અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધી છે। આ રીતનું કઠણ જ રાજાપુરી કેરી હોય એવી લેવાની, કાચી હોય એવી જ। એને મેં ધોઈ અને કોરી કરી લીધી છે। તો હવે આપણે એને છોલીને છીણ કરીશું। પહેલાં આપણે એને છોલી લઈશું। તો આ રીતે આપણે છીણ કરીને ગોળ કેરીનું અથાણું બનાવશું તો અથાણાંનો રસો એકદમ સરસ ઘટ થશે અને કેરીના ટુકડા પણ એકદમ ગળીને ટુકડા નહીં થાય, એટલે છીણ હશે એટલે ફટાફટ ગળી પણ જશે। તો આ રીતે આપણે કેરીને છોલી લઈશું। તો મેં કેરીને છોલી લીધી છે। હવે આપણે એનું છીણ કરીશું। તો આ રીતની છીણી આવી છે, એમાં છીણ કરીશું। જો તમારી પાસે થોડી મોટી છીણી હોય તો એમાં પણ તમે છીણ કરી શકો, પણ મારી જોડે નાની જ છે તો આ રીતની જે રેગ્યુલર છીણી આવે છે એમાં હું છીણ કરી દઈશ। મોટી હશે તો થોડું સારું પડશે, પણ મારી પાસે અવેલેબલ આ છે એટલે હું આમાં છીણ કરું છું। હવે આને આ રીતે આપણે ઊભા જ છીણી લેવાનું, એટલે થોડા મોટું છીણ થાય। આ રીતે આપણે 2 થી 2 કેરી છે આપણી એને છીણી લઈશું। આ રીતે થોડું લાંબુ છીણ થાય એ રીતે આપણે છીણ કરી લઈશું। તો મેં બધું છીણ કરી લીધું છે। હવે આપણે એમાં 3 મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું। આ રીતે આપણે હળદર અને મીઠામાં નાખીશું તો કેરીની ખટાશ પણ ઓછી થઈ જશે અને કેરી થોડી પાકી જશે, એટલે થોડી નરમ થઈ જશે મીઠામાં। તો આ રીતે આપણે હળદર અને મીઠું મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો હળદર અને મીઠું સરસ મિક્સ થઈ ગયું છે। હવે અમારે વાસણ થોડું પોળું છે એટલે આને ઢાંકીને રાખતા નહીં ફાવે, એટલે હું એને આ રીતના બાઉલમાં લઈ લઈશ। એટલે આપણે ઢાંકણ ઢાંકી અને 4 થી 5 કલાક એને રહેવા દઈશું। જો તમારે સમય હોય તો તમે 12 કલાક જેવું પણ રાખી શકો। 12 કલાકથી વધારે નહીં રાખવાનું, 12 કલાક તમે રાખશો એટલે તમારી કેરી સરસ નરમ થઈ જશે। 5-6 કલાક ટાઈમ ના હોય તો તમે 5-6 કલાક પણ રાખી અને આપણે અથાણું બનાવી શકો છો। તો હું એને આ રીતે બધું આ બાઉલમાં લઈ લઈશ। મેં બાઉલમાં લઈ લીધી છે। હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 5 થી 6 કલાક કે પછી 10 થી 12 કલાક જેવું રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને 1-2 વાર વચ્ચે ચલાવી લઈશું, એટલે એનું પાણી પણ સરસ છૂટું પડી જાય। તો આપણે કેરીને મીઠામાં નાખીએ 10 કલાક જેવું થઈ ગયું છે। તમે જોઈ શકો છો મીઠાનું પાણી સરસ નીકળી ગયું છે। તો હવે આપણે કેરીને હાથ વડે નીચવી લેવાની, આ રીતે આનું બધું પાણી નીચવી લેવાનું, એટલે ફટાફટ કોરી થઈ જાય। આ રીતનું છીણ આપણે નીચવી લઈશું અને વધારે આપણે રાખવાની નથી, કોરી કરવા 2-3 કલાકમાં જ આપણી કેરી સરસ કોરી થઈ જશે, કારણ કે આપણે એમાંથી આ રીતે પાણી નીચવી લીધું છે। તમે જોઈ શકો છો આ રીતે કોરું છીણ થઈ જશે। તો આ રીતે બધી કેરીનું હું પાણી નીચવી લઈશ। તો મેં બધું કેરીમાંથી આ રીતે પાણી નીકાળી લીધું છે। હવે આ પાણીમાં તમે જો ચણા મેથીનું અથાણું કરવું હોય તો તેમાં એનો યુઝ કરી શકો, ચણા અને મેથી પલાળવામાં, ક્યાં તો પછી તમે કંઈ તાંબાનો કે પિત્તળના વાસણ ઘસવા હોય તો એ આનાથી સરસ થઈ જાય છે। હવે આપણે જે આ કેરીનું છીણ છે એને આપણે કોટનના કપડામાં સૂકવી દઈશું।
તો મેં આ રીતનું એક કોટનનું કપડું લીધું છે. હવે એમાં આપણે આ છીણ એડ કરી દઈશું ને આ રીતે આપણે છૂટું છૂટું કરી લઈશું. છૂટું હશે તો એ ફટાફટ સુકાઈ જશે. એનું મોઇશ્ચર બધું આ કપડું ચૂસી લેશે. તો આ રીતે આપણે આને 2 કલાક માટે રહેવા દઈશું. આને પંખા નીચે નથી રાખવાનું, એમ જ રૂમ ટેમ્પરેચર પર એને થવા દઈશું કોરું. તો તમે જોઈ શકો છો 2 થી 2.5 કલાક જેવું થયું છે. મેં 2 કલાક કહેલું પણ 2.5 કલાક જેવું થઈ ગયું છે. 2.5 કલાકમાં તમે જોઈ શકો આપણું છીણ સરસ કોરું થઈ ગયું છે. આમ આપણે હાથ લગાવીએ તો આપણને ભીનું લાગે, પણ આપણો હાથ સહેજ પણ ભીનો ન થાય એ રીતનું આપણે કોરું કરી દેવાનું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો મેં આ વખતે અથાણાનો તૈયાર મસાલો લીધો છે. આ રીતે એસકેનો મેં લીધો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો મસાલો લઈ શકો, પણ ગોળ કેરીનો લેવાનો. તો 200 ગ્રામનું પેકેટ મેં લીધું છે. 1 કિલોમાં 200 ગ્રામનું પેકેટ લીધું છે. તો આપણે એ મસાલો એડ કરી દઈશું. આમાં ખારેક આવે છે એટલે મેં અલગથી ખારેક નાખી નથી. જો તમારે ખારેક કે લાલ મરચાં નાખવા હોય તો જે અથાણાનું પાણી નીકળેલું મીઠાવાળું એમાં બોળી અને એને પણ કોરા કરી દેવાના અને એડ કરી દેવાના. હવે આપણે આ મસાલો મિક્સ કરી લઈશું. મેં ઉપરથી પાછો 2 ચમચી જેવો જે ખાટા અથાણાનો મસાલો આવે છે, આચાર મસાલો, એ એડ કરેલો છે. તમે એની જગ્યાએ 2 ચમચી જો ગોળ કેરીનો મસાલો ફરી એડ કરવો હોય તો એ પણ કરી શકો. અને જો 200 ગ્રામ જ એડ કરશો તો પણ તમારું અથાણું સરસ રસાવાળું જ થશે, કારણ કે ગોળનો રસો થવાનો જ છે. તો મેં બીજો 2 ચમચી જ લીધો છે. હવે આપણે મિક્સ કરી લઈએ. હવે આમાં તેલ તો હોય જ છે થોડું, પણ આપણે 12 મહિના સુધી અથાણું રાખવાનું હોય લાંબો સમય, એટલે આપણે થોડું તેલ તો એડ કરવું જ પડે છે. પેકેટ પર લખેલું જ હોય છે કે તેલ એડ કરવાની જરૂર નથી, પણ જો આપણે લાંબા સમય માટે રાખવું હોય તો આપણે થોડું એડ કરીશું. તો મેં અહીંયા 200 ગ્રામ જેટલું તેલને ગરમ કરી અને પાછું રૂમ ટેમ્પરેચર આવે એવું ઠંડુ કરી દીધું છે. હવે આપણે એમાં 200 ગ્રામ જેટલું તેલ એડ કરીશું. તેલ વધઘટ હોય તો તમે પાછળથી પણ એડ કરી શકો, પણ એ રીતે ગરમ કરી અને ઠંડુ કરી અને પછી જ એડ કરવાનું. મેં અહીંયા સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ ખાવાનું તેલ લઈ શકો. હવે આપણે એમાં 1 કિલો ગોળને આ રીતે મેં ઝીણો કટ કરી લીધો છે. 1 કિલો કેરી હતી એટલે 1 કિલો આપણે ગોળ લીધો છે. એ પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે અથાણું બનાવશો તો તમારે અથાણું ચીકણું નહીં થાય અને લાંબા સમય સુધી કાળું પણ નહીં પડે. પણ તમારે મસાલો જે લાવો એ તમારે તાજો જ લાવવાનો. જો જૂનો મસાલો આવશે તો તમારું અથાણું કાળું થઈ જશે. બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આને 2 દિવસ માટે આના વાસણમાં જ આપણે રહેવા દઈશું અને દિવસમાં આપણે 2 થી 3 વાર આ રીતે ચલાવતા રહીશું, એટલે આપણો ગોળ છે એ જલ્દી પીગળી જશે. 3 જ દિવસમાં આપણું અથાણું તૈયાર થઈ જાય છે. તો હવે એને આપણે આ રીતે જ ઢાંકણ ઢાંકી 2 દિવસ રહેવા દઈશું અને દિવસમાં 2 થી 3 વાર આપણે ચલાવતા રહીશું. તો 2 દિવસ મેં રાખેલું, તમે જોઈ શકો છો આ રીતનું ઉપર તેલ આવી જશે. મેં વચ્ચે વચ્ચે ચલાવેલું એટલે આપણો ગોળ સરસ પીગળી ગયો છે. અને આ રીતે ઉપર તેલ આવે એટલું તેલ આપણે એડ કરવાનું. જો તમારે ઓછું તેલ લાગે તો તમે ગરમ કરી અને ઠંડુ કરીને પછી તેલ એડ કરી શકો છો, પણ જો મારે આ રીતનું ઉપર તેલ આવી ગયું છે એટલે હવે મારે તેલ એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ
કેરીનું અથાણું તૈયાર થઈ જશે. હવે આપણે સરસ મિક્સ કરી અને આને કાચની બરણીમાં આપણે ભરી દઈશું. થોડું પણ ચીકણું પણ નથી, તમે જોઈ શકો છો આ રીતે, અને રસો પણ છૂટો નહીં પડે. આ એક કેરીની રસો બધું મિક્સ રહેશે. તો હવે આને આપણે આ રીતની કાચની બરણીમાં ભરી લઈશું. આ રીતે આપણે બધું બરણીમાં ભરી લઈશું. તો મેં અથાણાની બરણીમાં ભરી લીધું છે. હવે આપણે જે આ ખાલી જગ્યા રહે છે ને એ આ રીતે તમે એક વેસ્ટેડ કપડું લઈ અને ચોખ્ખું કપડું હોય એનાથી સરસ સાફ કરી દેવાની. તમે જેટલી વાર અથાણું કાઢો એટલી વાર આ રીતે જે ઉપરનો ભાગ રહે એ બધો સાફ કરી લેવાનો. તો તમારા અથાણુંમાં ફૂગ નહીં આવે અને અથાણું 12 મહિના સુધી એવું ને એવું રહેશે. તો તૈયાર છે આપણું ગોળ કેરીનું છીણનું અથાણું. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.